અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો। नमस्कार विद्यार्थी मित्रों, हूँ छूँ राजेश गोहिल और आप जो रहा छो अमारी चैनल एक्सेलेंस एकेडमी। आज आप टेन्सिस में आगनों टेन्स है प्रेजेंट परफेक्ट टेन्स। प्रेजेंट परफेक्ट टेन्स ने गुजराती में शूँ कही छे आपणे? प्रेजेंट परफेक्ट टेन्स एट्ले कि पूर्ण वर्तमान काल। पूर्ण वर्तमान काल क्यारे वपराय छे अने केवा वाक्य होय छे एमां तमने ख्याल छे? जेम के मैं जमी लीधूँ छे, मारा पिताजी आवी गया छे, शूँ तमे होमवर्क करी लीधूँ छे, आ टाइपना जे वाक्यो होय छे ए प्रेजेंट परफेक्ट टेन्स एटले के पूर्ण वर्तमान काल में वपराय छे। बराबर, तो ये केवी क्रियाओ थई, एना ओळख शब्दों शू होय छे अने एना नियमो तेमज तेनी एक्सरसाइज के रीते आपणे सॉल्व करीशुं ए आपणे आजना विडियो में जोईशुं। ओके, तो खास ध्यान राखजो मित्रों। पहलो मुद्दो जोईए आपणे के सेने कहेवाय प्रेजेंट परफेक्ट टेन्स अने केवा वाक्यो में वपराय। तो जुओ जरा, हमणा थोड़ा समय पहला ज कोई क्रिया पूर्ण थई होय, हमणा थोड़ा समय पहला ज कोई क्रिया पूर्ण थई होय, मैं हमणा ज नास्तो कर्यो छे, मारा पिताए हमणा ज चा पीधी छे, थोड़ाक समय पहला ज कोई क्रिया पूर्ण थई होय तो एना माटे छे पूर्ण वर्तमान काल। बराबर छे। ए सिवाय भूतकाळमां कोई क्रिया पूर्ण थई होय परंतु तेनी असर हजू पण चालू छे, कोई क्रिया भूतकाळमां पूर्ण थई होय परंतु वर्तमानमां हजू पण तेनी असर चालू छे। किशोर भाई अमारी सोसायटी में छेल्ला 5 वर्षथी रहे छे, एटले के किशोर भाई ना रहेवा आवानी जे क्रिया छे ए 5 वर्ष पहला तो पूरी थई गई हती परंतु ते हजू पण अमारी सोसायटी में रहे छे। बराबर छे, तो एने कहेवाय के एनी असर हजू सुधी चालू छे। बराबर मित्रों, तो आ टाइपना जे वाक्य हशे एने आपणे प्रेजेंट परफेक्ट टेन्स में दर्शावाना थशे। बराबर, बे वस्तु याद रखवानी छे, एक तो कोई क्रिया थोड़ाक समय पहला ज पूरी थई छे तो एना माटे पण पूर्ण वर्तमान काल, अने ભૂતકાળમાં કોઈ ક્રિયા પૂર્ણ થઈ ગઈ હોય પરંતુ વર્તમાનમાં હજુ પણ તેની અસર ચાલુ હોય તો એ દર્શાવવા માટે પણ પૂર્ણ વર્તમાનકાળ વપરાય છે। ઓકે મિત્રો, આગળ વધીએ। હવે જોઈશું આપણે આ કાળમાં વપરાતા ઓળખ શબ્દો, એટલે કે આ શબ્દોથી તમે આ ટેન્સને ખૂબ જ સારી રીતે ઓળખી શકશો। બરાબર છે। સૌથી પહેલો ઓળખ શબ્દ છે જસ્ટ। જસ્ટ એટલે હમણાં જ, એટલે કે થોડાક સમય પહેલાં જ, હજુ હમણાં જ। ત્યારબાદ બીજો ઓળખ શબ્દ છે ઓલરેડી। ઓલરેડીનો મતલબ થાય છે ક્યારનું, અથવા તો બીજો શબ્દ છે પહેલેથી જ। બરાબર છે। ત્યારબાદ આગળ વધીએ, ત્રીજો શબ્દ છે એવર। એવર એટલે કદી અથવા તો ક્યારે। બરાબર, કદી માટે પણ એવર વપરાશે અને ક્યારે તમારે એવું બોલવું છે તો એના માટે પણ એવર વપરાશે। ત્યારબાદ નેવર। નેવર એટલે કદી નહીં, કદાપી નહીં, બરાબર, ક્યારે નહીં, એના માટે વપરાશે નેવર। ત્યારબાદ એના પછીનો શબ્દ છે યટ। યટ એટલે હજુ સુધી, હજુ પણ। બરાબર, તો એક વાત બીજી યાદ રાખજો મિત્રો કે જે આ એવર શબ્દ છે, એવર શબ્દ એ પ્રશ્નાર્થ વાક્યોમાં વપરાય છે। બરાબર, નેવર એ નેગેટિવ શબ્દ છે, નકાર વાક્યમાં વપરાય છે, જ્યારે યટ એ નેગેટિવ તેમજ ઇન્ટ્રોગેટિવ એટલે કે નકાર તેમજ પ્રશ્નાર્થ બંને પ્રકારના વાક્યોમાં વાપરી શકાય છે। ઓકે, ત્યારબાદ ખૂબ જ અગત્યનો શબ્દ આ ટેન્સ માટે જે વપરાય છે એ છે સિન્સ અને ફોર। સિન્સ અને ફોર બંનેનું ગુજરાતી થાય છે થી, એટલે કે અમુક સમયથી। બરાબર, સવારથી, બપોરથી, રાતથી, જાન્યુઆરી મહિનાથી, 2001થી, 2 વાગ્યાથી, 2 કલાકથી, 2 અઠવાડિયાથી, 5 વર્ષથી, આવા જે શબ્દો છે એના માટે આપણે સિન્સ અને ફોરનો ઉપયોગ કરવો પડે છે। પરંતુ બંને શબ્દો અલગ છે, જુદા છે, બંનેનો ઉપયોગ અલગ છે। તો જોઈએ કેવા શબ્દોની પહેલાં સિન્સ આવશે અને કેવા શબ્દોની પહેલાં ફોર આવશે। પ્રથમ વાત કરીએ આપણે સિન્સની, તો સિન્સ એ શું છે? તો સિન્સ એ પોઈન્ટ ઓફ ટાઈમ સૂચવે છે। વોટ ઇઝ પોઈન્ટ ઓફ ટાઈમ? યુ નો દેટ પોઈન્ટ ઓફ ટાઈમ, પોઈન્ટ ઓફ ટાઈમ એટલે કે ચોક્કસ સમય। બરાબર, તો ચોક્કસ સમયની પહેલાં તમારે સિન્સ શબ્દ મૂકવાનો થાય છે। તો કેવો હોય છે ચોક્કસ સમય? ફોર એક્ઝામ્પલ, સિન્સ મોર્નિંગ એટલે કે સવારથી, સિન્સ 2005 2005થી, સિન્સ 2 PM એટલે કે 2 વાગ્યાથી, સિન્સ ચાઇલ્ડહુડ એટલે કે બાળપણથી, સિન્સ યોર બર્થ તમારો જન્મ થયો ત્યારથી, આ પ્રકારના ચોક્કસ સમય દર્શાવતા શબ્દોની પહેલાં આપણે સિન્સ મૂકીશું। ઓકે મિત્રો, ત્યારબાદ વાત કરીએ ફોરની। ફોર ક્યારે યુઝ થાય છે? તો ફોર એ ડ્યુરેશન ઓફ ટાઈમ છે। ડ્યુરેશન ઓફ ટાઈમ એટલે શું? ડ્યુરેશન ઓફ ટાઈમ એટલે સમયગાળો। બરાબર, તો સમયગાળો દર્શાવતા શબ્દો જે પણ હોય એની પહેલાં આપણે ફોર મૂકવાનું થશે। રાઈટ મિત્રો, એક્ઝામ્પલ જોઈએ, ફોર 2 વીક્સ એટલે કે 2 અઠવાડિયાથી,
फॉर 5 years 5 वर्ष थी, फॉर 6 hours એટલે કે 6 કલાક થી, ફોર અ લોંગ ટાઈમ ઘણા લાંબા સમયથી, બરાબર. આ ટાઈપના જે શબ્દો હશે સમયગાળો દર્શાવતા એની પહેલાં આપણે ફોર મૂકવાનું થશે પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સમાં. ઓકે ફ્રેન્ડ્સ, આગળ વધીએ. હવે જોઈએ એનો રૂલ. પૂર્ણ વર્તમાન કાળના હકાર વાક્યમાં તમારે શું મૂકવાનું છે? તો પહેલાં તો આપણે કરતા જોઈ લઈએ કે આઈ, વી, યુ, ધે અને કોઈ પણ બહુવચન નામ હોય કે બહુવચન કરતા હોય તો એની સાથે તમારે મૂકવાનું થશે હેવ પ્લસ ક્રિયાપદનું ભૂતકૃદંત. ક્રિયાપદનું ભૂતકૃદંત એટલે કે ક્રિયાપદનું ત્રીજું રૂપ, બરાબર. ક્રિયાપદના રૂપો જે છે, મૂળ રૂપ, ભૂતકાળનું રૂપ જે સાદા ભૂતકાળમાં આપણે મૂકતા હતા, પરંતુ અહીંયા ત્રીજું રૂપ એટલે કે ભૂતકૃદંતનું રૂપ મૂકવાનું થશે, બરાબર. એનો વિડીયો આપણે ફરી ક્યારેક જોઈશું, બરાબર મિત્રો. તો આઈ, વી, યુ, ધે અને બહુવચન નામની સાથે તમારે હેવ પ્લસ ક્રિયાપદનું ભૂતકૃદંત મૂકવાનું છે એટલે કે ક્રિયાપદનું ત્રીજું રૂપ, વર્બ થ્રી પણ કહી શકાય તેને. જ્યારે હી, શી અને ઇટ અથવા તો કોઈ એક વચન નામ હોય તો એની સાથે તમારે મૂકવાનું છે હેઝ પ્લસ ભૂતકૃદંત, બરાબર છે મિત્રો. ધ્યાન રાખજો, યાદ રાખજો, આઈ, વી, યુ, ધે અને બહુવચન નામ સાથે હેવ પ્લસ ભૂતકૃદંત, જ્યારે હી, શી, ઇટ તેમજ એક વચન નામ સાથે હેઝ પ્લસ ભૂતકૃદંત, રાઈટ. ચાલો હવે એના એક્ઝામ્પલ જોઈએ એટલે તમને થોડુંક વધારે સમજાશે. આ ફર્સ્ટ સેન્ટેન્સ આપ્યું છે, આઈ હેવ જસ્ટ ફિનિશ્ડ માય વર્ક. આઈ હેવ જસ્ટ ફિનિશ્ડ માય વર્ક એટલે કે મેં હમણાં જ મારું કાર્ય પૂરું કર્યું છે. જસ્ટ ફિનિશ્ડ એટલે હમણાં જ પૂરું કર્યું છે. ધે હેવ જસ્ટ વિઝિટેડ દિલ્હી, તેઓએ હમણાં જ દિલ્હીની મુલાકાત લીધી છે, થોડાક સમય પહેલાં જ ક્રિયા પૂર્ણ થઈ છે, બરાબર. ત્યારબાદ જય હેઝ બ્રોકન ધીસ ગ્લાસ, જયે આ ગ્લાસ તોડ્યો છે. હેઝ બ્રોકન, બ્રેકનું ભૂતકૃદંત છે બ્રોકન. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ એક્ઝામ્પલ, ધ ચિલ્ડ્રન હેવ ડન ધેર હોમવર્ક. તો ડન, ડન કોનું ભૂતકૃદંતનું રૂપ છે મિત્રો? ડન એ ડૂનું ભૂતકૃદંતનું રૂપ છે. ડુ એટલે કરવું, બરાબર. ધ ચિલ્ડ્રન હેવ ડન ધેર હોમવર્ક એટલે કે બાળકોએ તેઓનું હોમવર્ક, તેઓનું ગૃહ કાર્ય કર્યું છે, બરાબર. તો જુઓ તમે દરેક વાક્યમાં હેવ અથવા તો હેઝની સાથે ક્રિયાપદનું ભૂતકૃદંતનું રૂપ મુકાય છે. હેવ હેઝ પ્લસ ભૂતકૃદંત હોય એટલે સમજવાનું કે એ પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ છે, પૂર્ણ વર્તમાન કાળ છે. એ સિવાય આ એના ઓળખ શબ્દો છે. ઓકે, આગળ વધીએ મિત્રો. હવે વાત કરીએ નેગેટિવ સેન્ટેન્સની એટલે કે નકાર વાક્યોની. તો આ કાળના નકાર વાક્યમાં કર્તા સાથે હેવ અથવા તો હેઝ, તમને ખ્યાલ આવી ગયો હશે કે આઈ, વી, યુ, ધે એની સાથે હેવ અને હી, શી, ઇટ અને એક વચન નામ હોય તો એની સાથે હેઝ મૂકવાનું છે, બરાબર મિત્રો. તો કર્તા સાથે હેવ અથવા તો હેઝ મૂકવાનું છે, ત્યારબાદ નેગેટિવ બનાવવા માટે એટલે કે નકાર બનાવવા માટે નોટ મૂકવાનું છે પ્લસ ક્રિયાપદનું ભૂતકૃદંતનું રૂપ મૂકાય છે, ક્રિયાપદનું ત્રીજું રૂપ. ટૂંકમાં હેવ, હેઝ અને ભૂતકૃદંતની વચ્ચે તમારે નોટ મૂકવાનું થશે એટલે બની જશે એ નેગેટિવ સેન્ટેન્સ, નકાર વાક્યો, રાઈટ. એના એક્ઝામ્પલ જોઈએ. આઈ હેવ નોટ ટેકન બ્રેકફાસ્ટ ટુડે. આઈ હેવ નોટ ટેકન બ્રેકફાસ્ટ ટુડે એટલે કે મેં આજે નાસ્તો કર્યો નથી, બ્રેકફાસ્ટ લીધો નથી. વી હેવ નોટ ગોન ટુ સ્કૂલ, અમે શાળાએ ગયા નથી, અમે સ્કૂલ ગયા નથી, બરાબર. કાવ્યા હેઝ નોટ સિલેક્ટેડ ધ ડ્રેસ યટ એટલે કે કાવ્યાએ, યટનો મતલબ થશે હજુ સુધી, કાવ્યાએ હજુ સુધી એનો ડ્રેસ પસંદ કર્યો નથી. ઓકે, નેક્સ્ટ એક્ઝામ્પલ, યુ હેવ નોટ કમ્પ્લીટેડ ધ પ્રોજેક્ટ એટલે કે તમે પ્રોજેક્ટ પૂરો કર્યો નથી. યુ હેવ નોટ કમ્પ્લીટેડ ધ પ્રોજેક્ટ, તમે પ્રોજેક્ટ પૂરો નથી કર્યો અથવા તો કર્યો નથી. તો આ પ્રમાણે તમે નેગેટિવ સેન્ટેન્સ બનાવી શકશો મિત્રો. ત્યારબાદ વાત કરીએ પ્રશ્નાર્થ વાક્યની એટલે કે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સની, કે આ કાળના પ્રશ્નાર્થ વાક્યો કઈ રીતે બને છે. તો આ કાળના પ્રશ્નાર્થ વાક્યમાં તમારે શરૂઆતમાં હેવ અથવા તો હેઝ મૂકવું પડે છે જો નોન ડબલ્યુએચ વાક્ય હોય, અને ડબલ્યુએચવાળું વાક્ય હોય તો પહેલાં ડબલ્યુએચ શબ્દ મૂકવાનો છે પછી હેવ હેઝ મૂકવાના છે. ઓકે, તો હેવ હેઝ મૂક્યા પછી કર્તા મૂકવાનું છે અને કર્તા પછી ક્રિયાપદનું ભૂતકૃદંતનું રૂપ આવે છે. ઓકે, હેવ હેઝ પ્લસ કર્તા એટલે કે સબ્જેક્ટ પ્લસ વર્બ થ્રી એટલે કે ક્રિયાપદનું ભૂતકૃદંતનું રૂપ. ઓકે, અન્ડરસ્ટુડ. ચાલો તો એના એક્ઝામ્પલ જોઈએ. ફર્સ્ટ એક્ઝામ્પલ છે, હેવ ધે લોસ્ટ ધ મેચ.
लॉस्ट, लॉस्ट शेनो भूतकृदन है, लूजनु भूतकृदन है, एल ओ एस ई, लूज एटले गुमावू अथवा तो हारवू, बराबर। तो हैव दे लॉस्ट ध मैच, शू तेओ मैच हारी गया है, बराबर। हैज सीमा ऑलरेडी पेड ध बिल, पेड शेनु भूतकृदन है, तो पेड पे नु भूतकृदन है, पे एटले चूकवू, पी ए वाय, पे एटले चूकवू, अने एनु भूतकृदन नु रूप है पेड, बराबर है। हैज सीमा ऑलरेडी पेड ध बिल, आ शब्द तमे जोयो हशे, तमे ज्यारे मॉल में खरीदी करवा गया हशो, बराबर छे, तो ये मॉल में तमे खरीदी करीने ज्यारे बाहर निकलो छो त्यारे गेट पर उभेलो व्यक्ति एना हाथ में एक सिक्को होय छे, बराबर, ए तमारी पासे बिल मांगे छे, तमे एने बिल बताओ एटले ए सिक्को एना पर लगावे छे अने सिक्का उपर लखेलू होय छे पेड, बराबर, एटले के तमारा माल सामाननी चुकवणी थई गयेली छे, बराबर, ओके। तो पेड एटले के चूकवू, पेनू भूतकृदनू रूप छे। हैज सीमा ऑलरेडी पेड ध बिल, शु सीमाए पहले थी बिल चूकवी दीधू छे, ओके। हैव यू सीन ध फ्लाइंग स्क्विरल, फ्लाइंग स्क्विरल, स्क्विरल एटले खिस्कोली, शु तमे जोई छे, सीनू भूतकृदन छे सीन, शु तमे जोई छे ध फ्लाइंग स्क्विरल एटले के उड़ती खिस्कोली, बराबर, जोई छे मित्रों तमे उड़ती खिस्कोली, बराबर। આગળ વધીએ, વાય હેઝ હી શટ ધ મેઇન ડોર, શા માટે તેણે બંધ કર્યો છે મુખ્ય દરવાજો, શટ, શટનું ભૂતકૃદંત શટત થાય છે, એના ત્રણેય રૂપો સરખા છે, જેમ કટ, સી યુ ટી કટ, એનું ભૂતકાળ પણ કટ થાય છે, ભૂતકૃદંત પણ કટ થાય છે, એ જ રીતે શટનું ભૂતકૃદંત અને ભૂતકાળ પણ સેમ છે, ઓકે। જુઓ મિત્રો, ત્યારબાદ અહીં તમને એક એક્સરસાઇઝ આપેલી છે, આ એક્સરસાઇઝ તમને સોલ્વ કરતા આવડશે એટલે તમે આ કાળને ખૂબ જ સારી રીતે સમજી શકશો। તો જોઈએ આપણે એક પછી એક વાક્યો, તમને ખ્યાલ જ છે રૂલ કે હું જવાબ લખું એ પહેલાં તમારે વિડીયોને પોઝ કરી અને જવાબ વિચારવાનો છે અને પછી મારા જવાબ સાથે તમારા જવાબને સરખાવવાનો છે, ઓકે। તો જોઈએ ફર્સ્ટ સેન્ટેન્સ, મયુર ખાલી જગ્યા હિઝ બ્રધર ટુ સ્કૂલ, બ્રેકેટમાં આપણને ક્રિયાપદ આપેલું છે સેન્ડ, સેન્ડ એટલે મોકલવું, બરાબર। મયુર છે તો મયુરની સાથે હેવ અને હેઝમાંથી કયો શબ્દ આવશે, કયું વર્બ આવશે, કયું ક્રિયાપદ આવશે, તો મયુરની સાથે મૂકવું પડશે એક વચન છે એટલે હેઝ, મયુર હેઝ, અને સેન્ડનું ભૂતકૃદન કરીશું એસ ઈ એન ટી, સેન્ટ, તો આ સેન્ડનું ત્રીજું રૂપ છે ભૂતકૃદનનું રૂપ, મયુર હેઝ સેન્ટ હિઝ બ્રધર ટુ સ્કૂલ, એટલે કે મયુરે તેના ભાઈને શાળાએ મોકલ્યો છે, બરાબર। ત્યારબાદ ધ સર્વન્ટ, તો સર્વન્ટ પણ એક વચન નામ છે એટલે સર્વન્ટની સાથે પણ આપણે શું મૂકીશું, હેઝ મૂકીશું મિત્રો। ત્યારબાદ બ્રેકનું ભૂતકૃદંત, બ્રેકનું ત્રીજું રૂપ મૂકવાનું છે, તો બ્રેકનું ભૂતકૃદંત શું થશે, બ્રેકનું ભૂતકૃદંત થશે બ્રોકન, બી આર ઓ કે ઈ એન, द सर्वंट हैज ब्रोकन ध ग्लास, એટલે કે નોકરે ગ્લાસ તોડ્યો છે, બરાબર। ત્યારબાદ હુ, હુ આપ્યું છે, કરતા આપ્યો નથી, એટલે આપણને એક વચન છે કે બહુવચન છે એવી ખબર ના પડે, તો આપણે હુની સાથે એક વચન નામ ધારી અને આપણે એની સાથે સહાયકારક ક્રિયાપદ હેઝ મૂકીશું અને સીનું ભૂતકૃદન થશે સીન, એસ ડબલ ઈ એન, હુ હેઝ સીન માય બેગ, એટલે કે મારી બેગ, મારો થેલો કોણે જોયો છે। ત્યારબાદ નેક્સ્ટ એક્ઝામ્પલ, ધ ચિલ્ડ્રન, ચિલ્ડ્રન એટલે બાળકો અને બાળકો એટલે બહુવચન નામ થયું, તો બહુવચનની સાથે આપણે શું મૂકવાનું છે, હેવ મૂકવાનું છે અને ગો એટલે જવું, એનું ભૂતકૃદનનું રૂપ શું થશે મિત્રો, એનું ભૂતકૃદન થશે ગોન, ધ ચિલ્ડ્રન હેવ ગોન ટુ રાજકોટ, એટલે કે બાળકો રાજકોટ ગયા છે, ઓકે। નેક્સ્ટ એક્ઝામ્પલ ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ છે, પ્રશ્નાર્થ વાક્ય, બરાબર, એટલે કે ગીતા પ્રમાણે આપણે પહેલી ખાલી જગ્યામાં સહાયકારક શબ્દ મૂકવો પડશે, હેવ અથવા તો હેઝ, તો ગીતા એક વચન નામ છે એટલે એની માટે આવશે હેઝ, વોટ હેઝ ગીતા, અને ઇટનું ભૂતકૃદન બીજી ખાલી જગ્યામાં થઈ જશે ઇટન, વોટ હેઝ ગીતા ઇટન ટુડે, આજે ગીતાએ શું ખાધું છે, બરાબર। ત્યારબાદ મીના એન્ડ રામ, બહુવચન નામ થયા, બરાબર, બે વ્યક્તિઓની વાત છે તો બહુવચન માટે કયો શબ્દ, બહુવચન માટે મૂકવાનું થશે આપણે હેવ, પ્લસ રાઇટનું ભૂતકૃદન શું કરીશું, રાઇટનું ભૂતકૃદન થઈ જશે રિટર્ન, સ્પેલિંગમાં આવશે ડબલ્યુ આર આઈ
डबल टीई एन रिटर्न मीना एंड राम हैव रिटर्न अ लेटर एटले के मीना अने रामे एक पत्र लख्यो छे बराबर। त्यारबाद सातमू वाक्य आई साथे कयो सहायकारक शब्द आवशे मित्रों तो आई साथे मुकवानु थशे हैव अने गीवनु भूतकृदंत थशे गीवन। आई हैव गीवन माय एड्रेस टू यू एटले के मैं तमने मारू सरनामू आप्यू छे ओके। नेक्स्ट एक्जाम्पल द थीफ थीफ एटले चोर एकवचन नाम छे तो एनी साथे आवशे हैज द थीफ हैज अने स्टील एटले चोरवू चोरी करवी एनु भूतकृदंतनुं रूप थशे स्टोलन एस टी ओ एल ई एन बराबर। क्रियापदना भूतकृदंतना रूपो मित्रों तमारे तैयार करवा पड़शे बराबर छे जो ये तैयार करशो तो तमने आ पूर्ण काळ आवडशे बराबर। द थीफ हैज स्टोलन मेनी थिंग्स एटले के चोरे घणी वस्तुओ चोरी छे बराबर। त्यारबाद नवमू वाक्य वी वी एटले अमे अथवा तो आपणे वी साथे वी बहुवचन नाम छे एटले वी साथे शू मूकीशू वी साथे हैव मूकीशू अने फ्लायनું ભૂતકૃદંત શું થશે ફ્લાયનું ભૂતકૃદંત થશે ફ્લોન એફ એલ ઓ ડબલ્યુ એન વી હેવ ફ્લોન મેની કાઇટ્સ એટલે કે અમે ઘણા પતંગો ઉડાવ્યા છે બરાબર। મિત્રો તમે પણ ઉત્તરાયણમાં ખૂબ પતંગો ઉડાવતા હશો ખૂબ મજા કરતા હશો બરાબર। નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ દસમું શી શી સાથે શું આવશે કયો શબ્દ આવશે મિત્રો શી સાથે આવશે હેઝ શી હેઝ નેવર અને વિઝિટનું ભૂતકૃદંત તો બહુ જ સહેલું છે વિઝિટનું ભૂતકૃદંત થઈ જશે વિઝિટેડ બરાબર। ભૂતકાળ પણ વિઝિટેડ થાય અને ભૂતકૃદંત પણ વિઝિટેડ જ થાય। એક વાત યાદ રાખવાની છે કે જેનું ભૂતકાળ ઈડીવાળું થાય છે અથવા ઈડી લગાવવાથી બને છે એનું ભૂતકૃદંત પણ ઈડી લગાવવાથી જ બને છે ઓકે। ત્યારબાદ ઇલેવન રાજ રાજ પછી ખાલી જગ્યામાં આપણે રાજ માટે કયો શબ્દ મૂકીશું રાજ એકવચન નામ છે એટલે આવશે હેઝ નોટ બરાબર। રાજ હેઝ નોટ અને કટનું ભૂતકૃદંત તો તમને યાદ જ હશે કે કટનું ભૂતકૃદંત કટ જ થાય છે બરાબર મિત્રો। અને બારમું એક્ઝામ્પલ નોન ડબલ્યુ એચ ઇન્ટ્રોગેટિવ છે બરાબર। તો વિધિ પ્રમાણે આપણે પહેલી ખાલી જગ્યામાં શું મૂકીશું હેવ આવશે કે હેઝ તો વિધિ માટે આપણે મૂકવાનું થશે હેઝ હેઝ વિધિ અને પેનું ભૂતકૃદંત તો પેનું ભૂતકૃદંત થશે પેઇડ હેઝ વિધિ પેઇડ ધ ફીઝ એટલે કે શું વિધિએ ફીઝ ચૂકવી છે બરાબર મિત્રો। તો આ પ્રમાણે તમે પૂર્ણ વર્તમાનકાળના વાક્યોને ખૂબ જ આસાનીથી સોલ્વ કરી શકશો। આશા રાખું છું કે તમને આ ટેન્સમાં પૂરેપૂરી ખબર પડી ગઈ હશે। બીજા ટેન્સ વિશે આપણે વાત કરીશું નેક્સ્ટ વિડીયોમાં। જો આપને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસપણે લાઇક બટન દબાવજો અને શેર કરજો તમારા મિત્રોને અને જો અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો ઓકે બાય।